Hi Dhrumil, welcome to Brick by Brick with CREDAI. One more time, after a very long time, we are doing this podcast. And still, when we started for the first time, I think 1.5, 2 years back, we were of the concept that this is the first podcast series that is by a developer to a developer. And till date, nobody else, in my knowledge, has done this in any other cities as well. So it's a big achievement to CREDAI Vadodara, to our initiative. Thanks to your presidency to support this initiative. I think a big applause for you as well, who has been taking this forward for so long. I know it's difficult to coordinate timing with real estate developers, and to get this going for such a long time, I think it's a big achievement to the team as well. And I think CREDAI Vadodara has been very supportive in this initiative. And I think we have just started. It's a long way to go. And there are plenty of new builders also coming in town, in the state. I think they get to learn as well. They get to learn new things. And it's a good initiative. I think we should carry it forward for a long time. So Dhrumil, COVID પછી બધી બહુ વસ્તુ બદલાઈ ગઈ છે. 5-6 વર્ષ થઈ ગયા કોવિડને. Lot of price rise has taken place. Apartments પહેલા નાના હતા, હવે મોટા થઈ ગયા છે. Lot of geopolitical crisis, lot of inflation, lot of wars. Gold prices has been up and down, stock market has been up and down, almost constant since last 2 years. But real estate is one thing જે steady છે અને consistently એટલે એમાં કોઈ ઝુકાવ નથી. ગોલ્ડ ને સિલ્વરમાં શું થયું કે ગોલ્ડ સ્પેક્યુલેશન ચાલુ થઈ ગયું છે અને એમાં સ્ટેબિલિટી ઇટ્સ અ સેફ એસેટ. હવે એવું કહેવાતું નથી કે તમે સોનું લેશો એટલે તમારું સોનું નહીં પડે, એવું નથી કહેવાતું. એટલે પણ રિયલ એસ્ટેટ એવું વસ્તુ છે કે તમે યુ કેન પાર્ક યોર મની એન્ડ સ્લીપ એટ નાઇટ એટ ઇઝ. કહેતો જ આવ્યો છું ને, પહેલાં પણ કહું છું, હજુ પણ કહું છું કે રિયલ એસ્ટેટ ઇઝ ધ રિયલ એસેટ. બાકી બધી જે એસેટ્સ છે એ પેપર પર છે. આઈ મીન જેટલા પણ તમે શેર ખરીદી લો, તમે ઇક્વિટી ખરીદી લો, ગોલ્ડ સિલ્વર ઓલ્સો નાઉ ઇટ્સ મોર સ્પેક્યુલેટિવ, નાઉ મોર વોલેટાઇલ. બાકી જેટલી પણ એસેટો છે એ બધી બીજાના હાથમાં છે. રિયલ એસ્ટેટ જ એવી વસ્તુ છે જે તમારા નામે રહી શકશે. પ્લસ ઇન્ડિયામાં આજે નહીં, ભૂતકાળમાં પણ નહીં, પણ ભવિષ્યમાં પણ રિયલ એસ્ટેટમાં કોઈ દિવસ ડાઉનફોલ આવે એવી પરિસ્થિતિ થવાની જ નથી. બરાબર. તો પ્રાઇમરી રીઝન અને લોજિક બેન્ડ ઇઝ કે પોપ્યુલેશન ગ્રોથ જ એટલું છે. આજની તારીખે પણ આપણું મેજર પોપ્યુલેશન સ્ટેઝ ઇન રૂરલ ઇન્ડિયા, જે ધીરે ધીરે પ્રોગ્રેસ કરીને શહેરમાં આવતું જશે. તો શહેરો તો ગ્રો થવાના જ છે. હવે આઈ થિંક યુ વુડ હેવ નોટિસ ઓલ્સો, અને ઇટ્સ ઓબ્વિયસ કે હવે માઇક્રો સિટીઝ ડેવલપ થવા માંડી છે. મેટ્રો સિટીઝ સેચ્યુરેશન પર આવી ગયા છે. તો નાની નાની શહેર છે, ધારો કે બરોડા છે, આણંદ છે, આ સાઈડ ઇન્દોર છે, હૈદરાબાદની સરાઉન્ડિંગ સિટીઝ છે, નોઈડાની સરાઉન્ડિંગ જેટલા એરિયાઝ છે. તો એ નાના નાના શહેરો પોપઅપ થવા માંડ્યા છે અને વધારે ડેવલપ થવા માંડ્યા છે. પીપલ પ્રિફર ટુ સ્ટે ઇન અ સ્મોલર સિટીઝ નાઉ દેન મેટ્રો સિટીઝ. ધ પ્રાઇમરી રીઝન ઇઝ ઓબ્વિયસલી કોસ્ટ અફોર્ડેબિલિટી વધતી હોય છે. એમને જગ્યા મોટી રહેવા જોતી હોય છે, તો એ મોટા શહેરોમાં મળતી નથી. તો હવે નાના શહેરો, એના લીધે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો ડેવલપ થઈ જ રહ્યું છે થેન્ક્સ ટુ ધ ગવર્મેન્ટ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થઈ જતું હોય તો લોકોને રહેવામાં કોઈ વાંધો નથી આવતો. નાના શહેરોમાં બધી જ સુવિધાઓ જો ઉપલબ્ધ હોય તો દે વિલ પ્રિફર ટુ સ્ટે ઇન અ સ્મોલર ટાઉન એન્ડ એન્જોય ઓલ ધોઝ બેનિફિટ્સ દેન રાધર સ્ટેઇંગ ઇન અ મેટ્રો ટાઉન. તો મારું તો પહેલાં પણ એવું જ કહ્યું, હજુ પણ માનવું છે કે પૈસા લગાડવા હોય તો રિયલ એસ્ટેટમાં લગાડવા જોઈએ. સાચી વાત. એન્ડ દેર ઇઝ અ સેઇંગ વિચ આઈ સે દેટ રિયલ એસ્ટેટ એ ખરીદવા માટે વેઇટ ના કરવું જોઈએ. રિયલ એસ્ટેટ ખરીદીને વેઇટ કરવું જોઈએ. તો ઇટ વિલ ઓલવેઝ ગ્રો, ઇટ વિલ ઓલવેઝ કમ્પાઉન્ડ. બાકી બધામાં કેવું છે કે તમારો પૈસો કોઈ બીજાના હાથમાં છે. તમે આજે ગોલ્ડ સિલ્વર લઈ લો તો ધ ટ્રેડર્સ આર સ્પેક્યુલેટિવ અક્રોસ ધ વર્લ્ડ. હમણાં તમે જે ક્રેશ જોયું, સિલ્વરમાં જોયું, ગોલ્ડમાં જોયું, ઇન ટર્મ્સ ઓફ એની અધર કોમોડિટી ઓલ્સો, એ કમાન્ડ તમારા હાથમાં જ નથી. રિયલ એસ્ટેટ એવી વસ્તુ છે, એટલીસ્ટ ઇન ઇન્ડિયા, કે એ ગ્રોથ થવાની છે બિકોઝ એનું કોઈ પ્રોડક્શન જ નથી. અને બીજું શું છે કે આપણા દેશમાં 150 કરોડની પોપ્યુલેશન છે અને જે રિયલ ગ્રોથ સિટીઝ જે છે એ બહુ ફાઇનાઇટ છે. અને સ્પેસિફિકલી આપણે ગુજરાતની વાત કરીએ તો બરોડા છે, અમદાવાદ છે, અહીંયા તો એટલી બધી હવે ડિમાન્ડ ઊભી થઈ રહી છે અને સપ્લાય ઇઝ શોર્ટ બિકોઝ એવરીબડી ઇઝ નાઉ લુકિંગ ટુ ઇન્વેસ્ટ ઇન ગુજરાત. નાઉ વોટ હેઝ હેપન, શું થયું કે આ દુબઈના ક્રાઇસિસ, ઇટ ઇઝ સચ અ હોટ ટોપિક રાઇટ નાઉ. હું તમારા પર ન્યૂઝ લઈશ એના પર કે હવે જે ઇન્વેસ્ટમેન્ટ, જે ગુજરાતીઓ બહુ જ ભારી માત્રામાં દુબઈમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા, જેને પણ પૂછે બધાના મગજના ઓન ટોપ ઓફ માઇન્ડ હતું કે મારે દુબઈમાં એક ફ્લેટ લેવો છે, મારે આ કરવું છે. હવે વિલ ઇટ ચેન્જ? My personal opinion, don't get me wrong, my personal opinion એવું છે કે whatever is happening geopolitically, I don't support that. But it's been a fortunate incident for India.
જે પણ થઈ રહ્યું છે એ ઇન્ડિયા માટે બહુ ઘણું સારું થઈ રહ્યું છે. આઈ એમ નોટ સેઇંગ કે થવું જોઈએ, હા થઈ ગયું છે તો પણ ભારત માટે તો ઘણું જ સારી વસ્તુ છે. અને ભારતમાં જો કઈ સારી વસ્તુ થશે તો ગુજરાત માટે તો સૌથી સારી વસ્તુ છે. દેટ ગોઝ વિધાઉટ સેઇંગ. એટલે હવે જે એટલીસ્ટ જે બહારના પૈસા જે યુએસ જતા હતા, દુબઈ, મિડલ ઇસ્ટમાં જતા હતા, એ બધા હવે સેચ્યુએટ થઈને ઇન્ડિયા પાછા આવશે. ઇન્ડિયામાં આવશે તો ઘણો સારો રેશિયો ગુજરાતમાં આવશે, અને ગુજરાતમાં આવશે તો ખાસ કરીને બરોડામાં તો ડેફિનેટલી આવશે ને આવશે જ. તો આઈ એમ અ બિગ ઓપ્ટિમિસ્ટિક ઇન દેટ ફ્રન્ટ કે ભાઈ જે થયું એ સારા માટે થયું છે, એટલીસ્ટ ફોર ઇન્ડિયા અને એટલીસ્ટ ફોર ગુજરાત. We don't support what is happening, but I think it's a very good period for India to grow now, especially in real estate, because majority of the production houses will come back to India. જે વિચારતા હતા, જે બોર્ડર લાઇન પર હતા, કરીએ ના કરીએ, ડિસિઝન પેન્ડિંગ હતા, એ બધા હવે ડિસિઝન લઈને આવી જશે. અને જેને એક્સપાન્શનના પણ ડિસિઝન પેન્ડિંગ હતા એ પણ હવે ફૂલફિલ થશે. તો એનાથી ઇન્ડસ્ટ્રી પ્રોડક્શન વધશે, ઇન્ડસ્ટ્રી ગ્રોથ વધશે, એટલે ડિમાન્ડ ઓટોમેટિકલી વધશે જ. અને બીજું શું હતું કે બહુ જ લાઈક જે ક્રીમ ઓફ ધ ક્રીમ પબ્લિક વોઝ મૂવિંગ ટુ દુબઈ. આપણે બરોડાની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ, બોમ્બેની વાત કરીએ, તો દે ઓલ થિંકિંગ ઓફ દુબઈ એઝ અ સેકન્ડ હોમ, રાઈટ? પણ હવે એવું થશે કે ઇવન પીપલ એક્સપેક્ટ જે દુબઈમાં રહે છે અને જે ત્યાં સાઉદી અને મસ્કત બધે રહે છે, દે વર નોટ લુકિંગ એટ અ પ્રોપર્ટી કે આપણે ઇન્ડિયામાં એક જૂનું ઘર છે, જનરેશનલ ઘર છે, એ આપણું સારું છે. નાઉ ઇવન માય સિસ્ટર ઇઝ ઇન દુબઈ, તો શી વોઝ લાઈક વી ડોન્ટ હેવ અ પ્લાન બી. સો દે આર લુકિંગ ફોર અ પ્લાન બી, and which has to be a solid plan B. Yeah. Because you see, God forbid nothing should happen, but if something happens, this is their home, and people need home. It's એકદમ સિમ્પલ છે. ઘર જોઈએ અને ઘરે ઘર જોઈએ, એટલે સિમ્પલ છે. એટલે આઈ થિંક આનાથી એક ક્લેરિટી તો લોકોના દિમાગમાં આવી ગઈ છે કે ઘર કોને કહેવાય અને ઘર શું છે, અને વિચ ઇઝ ધેર હોમ કન્ટ્રી ફોર શ્યોર. ફોર અ વેરી લોંગ પીરિયડ ઓફ ટાઈમ દુબઈ વોઝ ટેકન એઝ ગ્રાન્ટેડ એઝ ધેર હોમ કન્ટ્રી, which I think they have been shown a mirror now. Okay, I'm not saying right or wrong, but somehow that situation has arisen that they have to question themselves કે ભાઈ ખરેખર માતૃભૂમિ કઈ છે એમની. સિટીઝન તો એ જ ને. હા, એક્ઝેક્ટલી. પેટર્ન કહેવાય ને. So now I think they will definitely fall back to the safer option. And I'm not saying immediate jerk effect આવશે, but at least short term, within a year and a half, we'll definitely see a jump in people moving back, if not moving back for good, but at least partial period માટે તો પાછા આવશે. અને આપણા ઓલરેડી ઘણા બધા મિડલ ઇસ્ટથી ઘણા બધા ક્લાયન્ટ્સ વર્ષોથી છે કે ફેમિલીઝ અહીંયા રહે, somebody is working there, somebody sending money. So that is not a new trend, but that will just accelerate. That is what I feel. I તો honestly બીજું મંથન કે કદાચ નવા પૈસા પાછા આવે ના આવે, પણ જે જતા હતા એ બધી નહીં જતા હોય, બહુ મોટો બેનિફિટ છે આપણા માટે. એટલે આઈ એમ ઓપ્ટિમિસ્ટિક દેટ ફ્રન્ટ કે એટલીસ્ટ જે જતા હતા એ તો ઓછા થઈ જશે, તો એટલીસ્ટ એટલે આપણા દેશમાં પાછા રહેશે, તો એ કશે ને કશે તો ઇન્વેસ્ટ થવાના જ છે. So that's also a good opportunity for us. So Dhrumil, Survi Group, let's talk about your newest baby, Survi Group. It's been 5 years and બહુ જ સરસ રેપિડલી તમે ગ્રો કરી રહ્યા છો across different parts of the city. નવા કોમર્શિયલ પ્રોજેક્ટ્સને few more launches are in pipeline. એટલે એનું કંઈક કહો. So Survi, I'm sorry to prove you wrong, but it's become an infant now. It's not a baby anymore, but yeah, it has grown leaps and bounds. It's a થોડી ચેલેન્જિંગ સ્ટોરી રહી છે, પણ મોટો બેબી છે, એન્ડ ઇટ ઇઝ ગ્રોઈંગ, ગોડ્સ ગ્રેસ સારું છે. ધ ફ્લેગશિપ પ્રોજેક્ટ જે આપણે માંજલપુરમાં કરીએ છીએ, અપાર્ટમેન્ટ્સ પ્લસ કમર્શિયલ, તો કમર્શિયલ ઓલરેડી ડિલિવર થયેલું છે. અપાર્ટમેન્ટ્સ ઇઝ ઓલ્સો ઓન ધ વર્જ ઓફ કમ્પ્લીશન. વિલ બી હેન્ડિંગ ઓવર મોસ્ટ પ્રોબ્લી બાય દિવાળી ધીસ યર. એન્ડ કમર્શિયલ પ્રોજેક્ટ્સ એક ગોત્રી રોડ પર છે, કલાલી રોડ પર છે, એન્ડ વી આર contemplating 2 more projects. Considering the market scenario, we have been holding it tight, but most probably by monsoon we'll be able to launch 2 more projects. So Survi has been a beautiful journey for me and for my team as well. We are still trying, and we have been trying to give the best possible to our clients, and it's a premium category apartments that we have tried to build in Manjalpur area, community living, અને એવું કેમ્પસ બરોડામાં ઓછા જગ્યાએ. So we have tried to do something different. ઘણી બધી જગ્યાએ ખાલી ટિપિકલ બિલ્ડિંગના નીચે ગાર્ડન ને કોમન ક્લબ હાઉસ આપીને જતું રહે છે. આઈ એમ નોટ સેઇંગ દેટ ઇઝ રોંગ, બટ મારું પહેલેથી ઈચ્છા હતી કે એક કમ્યુનિટી થોડી અલગ બનાવીએ, થોડું સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ વધે એવી પ્રયત્ન કર્યા છે. પ્લસ ધ રૂમ સાઇઝીસ, ધ અપાર્ટમેન્ટ સાઇઝીસ આર ઓલ્સો મચ બિગર દેન ધ કાઉન્ટરપાર્ટ્સ ઇન દેટ એરિયા. સો વી હેવ ટ્રાય ટુ ડુ સમથિંગ ડિફરન્ટ, એન્ડ ફોર્ચ્યુનેટલી હવે જે બની ગયું છે તો લોકોને બહુ ગમી રહ્યું છે.
ઇટ વોઝ અ ચેલેન્જિંગ સ્ટોરી જસ્ટ ટુ ઇનિશિયલી લોકોને કન્વિન્સ કરવામાં જ્યારે નહોતું બન્યું, પણ હવે બન્યું છે તો પીપલ આર અપ્રિશિએટિંગ એન્ડ વી આર વેરી થેન્કફુલ ટુ ધ પીપલ હુ હેવ ઓલરેડી જોઈન્ડ એન્ડ હુ આર સ્પ્રેડિંગ ગુડ ન્યૂઝ એન્ડ પોઝિટિવ ફીડબેક ઓફ Survi. અને Survi is new, Dhrumil Patel is not new. I know. I know, but still, not everybody can relate. But yeah, so it has been a fantastic journey, and I'm looking forward to many more years ahead and many more projects to come in Baroda as well. And also Dhrumil, what happens is goodwill compounds. Yeah. એટલે તમે જે કામ કરો છો, તમે 15 વર્ષ 17 વર્ષથી યુ બીન વર્કિંગ, આઈ હેવ બીન વર્કિંગ, સો એ કમ્પાઉન્ડિંગ તમને ઇફેક્ટ શું છે કે ઇટ ઇઝ ઓલ્સો લાઈક અ જે કર્વ. Initially it is very slow, but now this happens. So and that's why I feel that you are also very busy. Things are because so many things take place at a single time. So time management nu kevi રીતે કરો પછી તમે? You're asking the wrong guy. I know. I know. You know how many calls I don't pick up. But yeah, I'm not saying I'm the right guy to do this, but yeah, I've been trying. I'm also learning time management. I'm still learning. As I said earlier also, I'm still not the right guy, so I would rather not comment on it, and because people know that I don't pick up calls, people know that I don't answer their messages, because what I believe and what I live by is, I have to give attention to the person who's in front of me also, rather than someone who call. That's one thing. And also when you are progressing from one stage to another stage, there's a transition period. Yeah. When you set up the team and efficiencies, and people also don't know whom to call next. So that's why you are getting bothered. That happens, and that's a very good thing. Yeah. I think it's a good challenge to have. It's definitely a good challenge to have. It's just that people have been so used to calling me and getting an answer from me. It is difficult for me to convince them to ask someone for the answer. But yeah, I'm going through that phase. Yeah. Hopefully pretty soon I'll be able to answer your question in time. Yeah. Okay, Dhrumil, investors રિયલ એસ્ટેટને એક અનધર સોર્સ ઓફ ઇન્કમ તરીકે કે એઝ અ ડિફરન્ટ કે આપણે પૈસા ક્યાં રોકીએ, તો એવી રીતે લોકો ઓલરેડી જોઈ રહ્યા છે એને વર્ષોથી. ઇટ્સ નોટ અ ન્યૂ થિંગ. સો દે બાય અપાર્ટમેન્ટ્સ ફોર ઇન્વેસ્ટમેન્ટ ઓર કમર્શિયલ શોપ્સ ઓર એનીથિંગ લાઈક દેટ, જેમાં એ લોકોને ડિપેન્ડ્સ ઓન ધ પ્રોડક્ટ, પણ 4% થી 6%, 8%ની વચ્ચે યીલ્ડ છૂટે. અપાર્ટમેન્ટ હોય, કમર્શિયલ હોય કે જે હોય, ઇન્ડસ્ટ્રીયલ હોય તો કદાચ 9% છૂટે. એટલે અને ઓર ધ સેકન્ડ મોડલ ઇઝ બાય એટ ધ ટાઈમ ઓફ કન્સ્ટ્રક્શન અને સેલ એટ ધ ટાઈમ ઓફ ડિલિવરી, કે એ લોકોને ઇન એન્ડ એક્ઝિટ જે પણ કરતા હોય, પણ એમાં ઘણીવાર એક્ઝિટ મળે ના મળે, એવરીથિંગ ઇઝ લિટલ ડાઇસી ઓન દેટ. કદાચ એ લોકોએ દસ્તાવેજ લેવો પડે તો એ લોકોની પ્રોપર્ટી વેચાય પણ નહીં. તો દેટ ઇઝ વન પાર્ટ ઓફ રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ, અને જે ચાલી જ રહ્યું છે. અને સારા ગ્રુપ્સ છે, બહુ સારી રીતે આને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે. અને નાવ થિંગ્સ આર ચેન્જિંગ રેપિડલી. એટલે હાઉ આર ઇન્વેસ્ટર્સ નાવ રિએક્ટિંગ ટુ, ઓર વોટ આર દે ડુઈંગ real estate investment policy? So see, being part of this industry for almost 10-15 years now, જે રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટમેન્ટ 10 વર્ષ પહેલાં જે રીતના થતું હતું ને, દેટ હેઝ ડ્રાસ્ટિકલી ચેન્જ્ડ. હવે અવેરનેસ ઓફ ઇન્વેસ્ટર્સ હેઝ ઇન્ક્રીઝડ, અવેરનેસ ઓફ એન્ડ યુઝર્સ હેઝ ઓલ્સો ઇન્ક્રીઝડ. તો હવે તમે જૂની પદ્ધતિથી ઇન્વેસ્ટ કરવા જાઓ તો કશું ના મળે. આઈ મીન ધ રિટર્ન્સ આર નોટ ધેટ ગ્રેટ. તો નાવ આઈડિયોલોજી એન્ડ અવેરનેસ હેઝ ચેન્જ ધ હોલ રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ ગેમ. હવે યુ મસ્ટ બી અવેર, fractional investment has picked up in the last 5 years. Also it has picked up very much in other parts of India, also in other parts of Gujarat also. There are multiple companies who have been doing fractional investment in real estate. I think that model is the future. Overall થાય છે શું કે જે રીતના રિયલ એસ્ટેટના ભાવ વધ્યા છે ને, એ રીતે લોકોની પર્ચેસિંગ પેરિટી નથી વધી, પર્ચેસિંગ પાવર નથી વધ્યો. અને એ ધ્રુવી મારા ખ્યાલથી એ છે ને, એ વધતું જશે. કારણ કે બરોડામાં 1.5 કરોડમાં સારો અપાર્ટમેન્ટ મળી જાય છે. બહુ જ સારો અપાર્ટમેન્ટ મળી જાય છે. હવે ચાલો 1.25 કરોડમાં કરીએ, 1.25 કરોડમાં એ લોકોને બહુ જ સરસ અપાર્ટમેન્ટ મળી જાય છે. પણ એ હવે આઈ ડોન્ટ થિંક દેટ વિલ બી અ રિયાલિટી 3 વર્ષ પછી નહીં મળે. So obviously the prices has to go up, and prices will go up because land is the scarce source. તો એના લીધે હવે માન લો તમારી પાસે 25 લાખ જ છે, 50 લાખ જ છે, તો તમે ક્યાં નાખશો? So people had been deviating to equity, mutual fund, stock market or gold, silver. અને જેને પણ 2 વર્ષથી સ્ટોક માર્કેટ તો રિટર્ન આપ્યું જ નથી, આપણે કિનારે હોય એવું જ લાગે. It has been very volatile. માન જેને 25-50 લાખ નાખો તો એ ક્યાં નાખત?
એના પાસે રિયલ એસ્ટેટ તો ઓપ્શન હતો જ નહીં. એ પછી ક્યાં નાખતો હતો? એ ગોલ્ડ સિલ્વરમાં નાખતા હતા કે મ્યુચ્યુઅલ ફંડ ઇક્વિટીમાં નાખતા હતા. હવે એની વોલેટિલિટી જોવા મળી, ઉપર ચઢાવ ખબર પડી. વેર ઇઝ રિયલ એસ્ટેટ, હું તો કહું કશે પણ નહીં, બરોડામાં જ જોઈ લો, ઇટ હેઝ બીન ગ્રોઈંગ એટ અ વેરી ગુડ પેસ. તો એ જો પૈસા અહીંયા નાખ્યા હોત તો એમના એક ગ્રો થયા હોત, કમ્પાઉન્ડ થયા હોત, રાધર દેન બહાર ગયા એના. તો આજે એ ટાર્ગેટ કસ્ટમર્સ જે 25-50 લાખ ઇન્વેસ્ટ કરવા માંગે છે, એ લોકોને આ ફ્રેક્શનલ ઓનરશિપનો જે કન્સેપ્ટ આવી રહ્યો છે, કે જે આવી ગયો છે, એમાં નાખશે તો દે કેન બી પાર્ટ ઓફ દેટ ઇન્વેસ્ટમેન્ટ. Rather than diverting their money from out of real estate, they can still be part of real estate. So I think it's a very good concept which is coming up. Obviously, we are also part of it. So એટલે MyPropનું તમે you have started this venture of fractional investment, જ્યાં investor who has a ticket size 25 લાખ 50 લાખ કરોડ જે પણ એની પાસે ઇન્વેસ્ટેબલ હોય, he can invest and take a part in the journey. કે હું ફોર એક્ઝામ્પલ આ મોટી લાઈન બાય કરું છું, એ તો એવું તો પોસિબલ હતું જ નહીં અત્યાર સુધી. એટલે what is the concept of MyProp, if I am right, or please So see, MyProp actually I had started in 2019 pre-COVID. But then I was too lazy to work around it because baki badhu pan chara was. Then Survi came up. Now we have been going aggressive with MyProp. And MyProp, so when I started MyProp, there was a huge vacuum. Now I think fractional ownership pick up through jamna chilla 2-3 વર્ષમાં. But this concept came to me 2019 when I started. There was a vacuum and there is still vacuum in the market. કે આજે મેં તમને સ્ટોરી કીધી ને કે જેની પાસે 25-50 લાખ છે, એ રિયલ એસ્ટેટમાં નાખી જ નહોતો શકતો. બરાબર. તો થતું તું શું, એને રિયલ એસ્ટેટમાં નાખવું હોય તો કદાચ નાની દુકાન, નાનું મકાન, એવા જ પ્રોડક્ટ મળતા હતા, જેનું ઇવેન્ચ્યુઅલ ગ્રોથ પણ બહુ તો 25 ના 30 થાત કે 32 થાત, કારણ કે એનો ટાર્ગેટ કસ્ટમર તો એ જ રહેવાનો હતો. તો એ લોકો શું કરતા હતા, એ લોકો એ પૈસા ડાયવર્ટ કરીને બીજે બધે નાખતા હતા, એ રિયલ એસ્ટેટમાં નહોતા આવતા. તો માય લોજિક ઓર માય કન્સેપ્ટ ઓફ MyProp, સ્ટાર્ટિંગ MyProp વોઝ ટુ બ્રિંગ દેટ મની ટુ રિયલ એસ્ટેટ. એની વિચ વોઝ એમના તો આઇડલ મની હતા. So what we started in MyProp is we started fractional ownership of land. Right. અમે ડેવલપ પ્રોપર્ટીઝ નથી ખરીદતા, અમે લેન્ડ ખરીદીએ છીએ. રાઈટ. સો એઝ આઈ સેડ અર્લિયર ઇન ધ પોડકાસ્ટ ઓલ્સો, લેન્ડ ઇઝ ધ ઓનલી પ્રોડક્ટ ઇન ધ વર્લ્ડ વિચ કેનોટ બી પ્રોડ્યુસ્ડ. આઈ મીન જે છે એનાથી જ કામ ચલાવવાનું છે. સાચી વાત છે. નવું પ્રોડ્યુસ તો થવાનું નથી. અને ધીરે ધીરે એઝ પર અર પોપ્યુલેશન ઓલ્સો અને એઝ પર ધ ગ્રોઈંગ ડિમાન્ડ ઓફ અર્બન લિવિંગ, લેન્ડની વેલ્યુ વધવાની જ છે. તો વાય નોટ ઇન્વેસ્ટ ઇન લેન્ડ? હવે આજે ફોર અ મિડલ ક્લાસ ઇન્વેસ્ટર જેને 50 લાખ 1 કરોડ નાખવા હોય તો એને જગ્યા મળવું બહુ મુશ્કેલ છે. ઊભા રહેવાની પણ જગ્યા ના મળે 1 કરોડમાં. તો હવે બરોડામાં ના મળે, ઇમેજિન ઇન અધર સિટીઝ. તો આજે મળે છે. હા, સોરી, પાર્કિંગ મળે છે, પાર્કિંગ મળે છે. તો હવે એ ક્યાં નાખે? સો દેટ્સ હાઉ MyProp કેમ ઇન. અમારી એક્સપર્ટીઝ, અમારા રિસોર્સિસ હેઝ બીન લેન્ડ ટ્રેડિંગ ફોર સો લોંગ. We have been doing this as a family business for more than 3 decades now. So we have the know-how. પણ માન લો આજે મને તારી પાસે 1 કરોડ છે, તો તું ક્યાં જગ્યામાં નાખત? લઈ પણ લે તો તને નથી ખબર કયા ભાવે ખરીદું, કોણાથી ખરીદું, શું જોવું, ક્યારે વેચું, કોને વેચું. So what we do at MyProp is we gather investors like you. I act as a fund manager, our team act as a fund manager. We identify the land, we identify what rate to buy, and then we identify when to sell, whom to sell it to eventually. So that's how all of us makes money. મંથનને પણ એક ઇક્વિટી, ઇટ્સ ઓલ એસેટ બેક. એટલે મંથને ધ્રુમિલ પટેલને પૈસા નથી આપવાના. મંથન gives money to the company and the company buys the land under that company. એટલે હું કંપનીનો માલિક જ છું. એક્ઝેક્ટલી. યુ આર ઇક્વિટી હોલ્ડર. માન લો 10 કરોડની જગ્યા છે, તમે 1 કરોડ નાખ્યા તો 10% ઇક્વિટી તમારી. બરાબર. તો કાલે ધ્રુમિલ પટેલ પણ નથી કદાચ, હાઇપોથેટિકલી, તો એટલીસ્ટ આ તો ફ્રેક્શનલ ઓનરશિપ માલિકી તો છે જ. જ્યારે વેચાશે તમને પૈસા પાછા મળી જશે વિથ પ્રોફિટ. સો દેટ્સ હાઉ ધ કન્સેપ્ટ સ્ટાર્ટેડ. ભગવાનની દયાથી ઘણું સારું ચાલે છે. We have closed almost 9 deals now and we have given return of close to 23% CAGR. Oh wow. Over on over. Oh wow. So people have been very appreciative of the concept as well. Initially I start કર્યું ત્યારે થોડું ડર લાગતો હતો કે લોકોને ગમશે નહીં ગમે, but now I think we are more confident and slowly and gradually we are increasing the ticket size of investment as well. જે પહેલાં કરતાં તમે 15-20 કરોડની ટિકિટ સાઇઝ રાખતા હતા, now we are jumping to 45-50 and recently we have closed a deal in GIFT City for almost 100 CRs now. Wow, nice. God's grace, so we'll be going to other projects in GIFT Cities and probably Ahmedabad, Surat also is next in pipeline. Nice. But yeah, so our concept is actually for investors to invest in real estate in land. Right. GIFT City project, what we have done is a pilot project that we have done to buy a developed property, and just because it's a GIFT City and it's in IFSC and there are multiple benefits of that, and એમાં leasing નો પણ options છે. એટલે this is the first
પ્રોજેક્ટ દેટ વી હેવ ગોન ઇન ટુ ડેવલપ પ્રોપર્ટીઝ, બટ મેજરલી અમે લેન્ડ ટ્રેડિંગમાં જ લેન્ડ એક્વિઝિશનમાં જ માયપ્રોપ કરતા હોઈએ છીએ. સો ધ્રુમિલ, માયપ્રોપમાં અત્યાર સુધી કોઈ એક એક્ઝામ્પલ આપો કે કેવી રીતે ઇન્વેસ્ટરે એન્ટ્રી લીધી હોય કે મારી પાસે 50 લાખ રૂપિયા હો, તને એક એક્ઝામ્પલ કે તમે કેવી રીતે રિટર્ન આપ્યા છે. અમારે થાય છે શું મંથન, કે માન લો તારી પાસે 50 લાખ રૂપિયા છે અને વી બાય પ્રોપર્ટી બાય કરે છે 5 કરોડ રૂપિયાની, તો યુ પે મની ટુ ધ કંપની. આપણે નવી કંપની બનાવીએ, તમે 50 લાખ નાખો છો, 10% ઇક્વિટી તમારી. આઈ ઓલ્સો પુટ ઇન માય મની. આઈ રન ધ શો ઇન ટર્મ્સ ઓફ જે કંપની ચલાવવાની છે હું ચલાવીશ, દસ્તાવેજ કંપનીના નામે થાય. પછી જ્યારે વેચવાની થાય છે, હાઇપોથેટિકલી 12 કરોડમાં વેચીએ આપણે, 10 કરોડમાં વેચી, તો જ્યારે જે વેચાય એનું રિટર્ન પછી તમને તમારા ઇક્વિટી પ્રમાણે પાછું આવે. વી ચાર્જ 2% પર એનમ એઝ આર ફીસ યરલી. માન લો તમે 1 કરોડ નાખો છો તો 2 લાખ વાર્ષિક અમારી ફીસ છે ટુ રન આર ઓફિસીસ એન્ડ રન ધ શો. અમે વી ગીવ ગેરંટેડ 10% CAGR રિટર્ન. સે ફોર એક્ઝામ્પલ, માન લો તમે આજે 100 રૂપિયા નાખ્યા છે અને હું તમને દર વર્ષે ના આપું, પણ માન લો 3 વર્ષ પછી પ્રોપર્ટી જ્યારે એક્ઝિટ થાય ત્યારે, જ્યારે એક્ઝિટ થઈ, માન લો 3 વર્ષ પછી પ્રોપર્ટી થઈ, તમે 100 રૂપિયા નાખ્યા છે, તો 10% CAGR પ્રમાણે તમને 133 રૂપિયા મિનિમમ પાછા મળવા જોઈએ. બરાબર છે. ખર્ચો કાપ્યા પછી મિનિમમ આટલા મળવા જોઈએ. મેક્સિમમમાં કોઈ કેપ નથી. માન લો હવે રિટર્ન માન લો 20% આવ્યું, બરાબર ઠીક, બરાબર. તો જે એડિશનલ 10% આવ્યા એના 20% વિચ ઇઝ 2% ઇઝ આર ઇન્સેન્ટિવ ફીસ, રાઈટ, ટુ સ્ટ્રક્ચર ધ ડીલ, રાઈટ. તો યુ એન્ડ અપ ગેટિંગ 18%. એટલે 18% મળે. સિમ્પલ ભાષામાં, મેં 50 લાખ રૂપિયા રોક્યા, મને 3 વર્ષ પછી ડીલ એક્ઝિટ પર મને અત્યાર સુધી તમે જે ડીલ કરી છે એમાં કેટલા રિટર્ન મળ્યા છે? અત્યાર સુધી તો જે હું તમને 10% CAGR કહું છું ને મિનિમમ, અત્યાર સુધી તો અમે એવરેજ 22-23% આપ્યું છે રિટર્ન. એટલે ફોર એક્ઝામ્પલ 50, એટલે એવું સમજો ને 4 વર્ષમાં ડબલ થઈ જાય ઇન શોર્ટ. વાવ. હા, ઇન શોર્ટ 3.5-4 વર્ષમાં મોરલેસ ડબલ થઈ જાય. બટ આઈ એમ નોટ સેઇંગ દેટ હેપન્સ વિથ એવરી ડીલ. ધીસ ઇઝ એન એવરેજ ઓવર 9 deals that we have done. અમુકમાં 27 આવ્યા છે, અમુકમાં 18 આવ્યા છે, અમુકમાં 22-23 આવ્યા છે. એટલે ઇન્વેસ્ટર પણ તમારી 3-4 ડીલ્સમાં ડાયવર્સિફાય કરી શકે. કોઈ એક જ માં ના રાખવા હોય. સી, ધીસ ઇઝ નોટ અ સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા ઓરિએન્ટેડ પ્રોડક્ટ. લેન્ડ તને પણ ખ્યાલ છે કે ઇટ ઇઝ અ વેરી સબ્જેક્ટિવ પ્રોડક્ટ. આજે આપણા બેની જગ્યાએ આજુબાજુ પણ હશે ને, પણ સેમ ભાવે નહીં વેચાય. સાચી વાત. તારું માઇન્ડસેટ જમીન વેચવાનું અલગ હશે, મારું માઇન્ડસેટ વેચવાનું અલગ હશે, તારી પાસે જે ખરીદનાર હશે એનું માઇન્ડસેટ અલગ હશે, મારી પાસે હશે એનું અલગ હશે. તો ઇટ ઇઝ મોર વેરી સબ્જેક્ટિવ પ્રોડક્ટ ટુ બાય ઓલ્સો એન્ડ ટુ સેલ ઓલ્સો. સાચી વાત. આજે આજુબાજુની જગ્યા પણ સેમ ભાવે નથી વેચાતી. ના, સાચી વાત. અને સેમ લોકોને નથી વેચાતી. તો એમાં દેર ઇઝ નો સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા ટુ ઇટ. સો એમાં બેઝિકલી ધ ગેમ ઇઝ માર્કેટ અવેરનેસ. માર્કેટમાં રહેવું પડે, ક્રેડિબિલિટી એસ્ટાબ્લિશ કરવી પડે, તો જ. આઈ એમ નોટ સેઇંગ દેટ વી ગેન ઇન સેલિંગ ઇટ. અમારો ગેન સેલિંગમાં નથી આવતો. સેલિંગ તો માર્કેટના ભાવે જ થવાનો છે. અમારો ગેન પરચેઝિંગમાં આવે છે. વેરી ટ્રુ. સે વોટ વી ડુ ઇઝ વી બાય ઇન બલ્ક, વી બાય ઇન લમસમ અમાઉન્ટ ઓર વન શોટ અમાઉન્ટ. કારણ કે મારા ઇન્વેસ્ટર્સના પૈસા તો 6-7% FDમાં જ પડ્યા છે. સાચી વાત. આજે હું એટલું ડિસ્કાઉન્ટિંગ કરીને જગ્યા ખરીદું છું તો મારો ગેન પહેલે દિવસથી જ છે. સાચી વાત. પછી જ્યારે હું માર્કેટમાં વેચવા જાઉં છું તો માર્કેટના ભાવે જ ખરીદવાનું છે. બહુ એવું નથી કે ધ્રુમિલ પટેલની જગ્યા છે તો 2 રૂપિયા વધારે મળશે, પણ ધ્રુમિલ પટેલ જ્યારે ખરીદશે તો એ 2 રૂપિયા સસ્તી ખરીદશે. આવર સ્પ્રેડ ઇઝ ઇન પરચેઝિંગ એન્ડ નોટ ઇન સેલિંગ. બહુ સારું. સો દેટ્સ વોટ વી ફોકસ ઓન. પણ એના માટે ઓબ્વિયસલી ધારો કે 10 ડીલ આવતી હોય તો કદાચ 1 ડીલ અમે ક્રેક કરી શકીએ છીએ. એવું નથી કે અને બધી રાઈટ પ્રાઇસ પર મળવી, દેટ ઇઝ હા. કારણ કે બધી ડીલ આવે પણ બધી ડીલ તમે માર્કેટ પ્રાઇસથી 10-20% ડિસ્કાઉન્ટ હોય ત્યાં જ આઈ થિંક યોર એક્સપર્ટીઝ કમ્સ ઇન પ્લેસ. પ્લસ આપણે ડેવલપર તરીકે કરીએ છીએ, નાવ યુ ડીલિંગ વિથ પબ્લિક મની એન્ડ ગિવિંગ દેટ બેનિફિટ ટુ ધ પબ્લિક. સો આઈ માયસેલ્ફ હેવ બીન અ ટ્રેડર એન્ડ આઈ સ્ટીલ ડુ ઇટ ઓન માય પર્સનલ લેવલ. બટ જ્યારે પોતાના લગાડતા એટલો રિસ્ક નથી લાગતો, પણ જ્યારે બીજાના લગાડવાના તો વી હેવ ટુ બી એક્સ્ટ્રા કોશિયસ, એક્સ્ટ્રા શ્યોર. એટલે અમે જ્યારે વી હેવ અ ટીમ બિહાઇન્ડ ઇટ. એવું નથી કે મારી જ વિમ્સ એન્ડ ફેન્સીસ પર અમે ખરીદી લઈએ છીએ. વી સ્ટડી ધ માર્કેટ ઇન એન્ડ અરાઉન્ડ દેટ એરિયા. શું ચાલે છે, શું નથી ચાલતું. ધ ફર્સ્ટ થિંગ દેટ વી લુક ફોર ઇન લેન્ડ ઇઝ વોટ ઇઝ ધ એક્ઝિટ સ્ટ્રેટેજી. જે પણ પ્રપોઝલ આવે છે તો એમાં અમે પહેલાં બાઇંગ કરતાં પહેલાં કે વેચીશું કેવી રીતે, કોને, કેટલામાં, આજે નહીં તો 2 વર્ષ પછી શું થશે, 3 વર્ષ પછી શું થશે. ઓનલી વેન ધ એક્ઝિટ સ્ટ્રેટેજી લુક્સ કન્ફર્મ્ડ વી લુક એટ ધ પ્રપોઝલ. વી કન્ટેમ્પ્લેટ ધ પ્રપોઝલ થોડું ગો થ્રુ કરીએ. હવે માન લો કોઈ રિમોટ એરિયામાં જ પ્રપોઝલ આવે છે, ભલે મને બહુ સસ્તામાં આપતો હોય, પણ એ હું આગળ વેચી જ ના શકવાનું હોય, ત્યાં કોઈ ડેવલપમેન્ટ જ ના થવાનું હોય, તો એ મારા માટે યોગ્ય પણ નથી કોઈના પૈસા લગાડવા માટે. સાચી વાત. સો બિફોર ગોઈંગ થ્રુ એની પ્રપોઝલ વી મેક શ્યોર કે એ પ્રપોઝલની એક્ઝિટ શું થશે એ પહેલાં ડિરાઈવ કરીએ, પછી જ એના નંબર્સ રન કરીએ.
સો દેટ્સ હાઉ this has been going and ભગવાનના આશીર્વાદથી સારું છે હમણાં તો વી હેવ બીન રનિંગ ઇટ થ્રુ. સરસ. આ વાત થઈ અત્યાર સુધીની ડીલ્સની. હવેની સપોઝ મારે આજે ઇન્વેસ્ટ કરવા હોય 50 લાખ રૂપિયા, તો હું શેમાં કરી શકું અને એક પર્ટિક્યુલર તમારો રિસન્ટ ઇન્વેસ્ટમેન્ટનું સો ધ કરંટ પ્રોજેક્ટ દેટ વી ઓપન્ડ અપ ઇઝ ગિફ્ટ સિટીમાં આપણે 2 ફ્લોર ખરીદ્યા છે. જી સેવી ગ્રુપ કરીને એક ક્રેડિબલ બિલ્ડર્સ બહુ મોટા નામ છે જી, અને એમના મલ્ટિપલ પ્રોજેક્ટ્સ છે ગિફ્ટમાં. એમાં વન ઓફ ધ પ્રોજેક્ટમાં વી હેવ અબાઉટ 2 ઓફિસ ફ્લોર્સ. રાઈટ. પ્રોજેક્ટ ઇઝ અપકમિંગ. ટાઈમ લાઇન ફોર ધ પ્રોજેક્ટ ઇઝ અરાઉન્ડ 2.5 to 3 years. એમાં આપણે માયપ્રોપે 2 ફ્લોર ખરીદ્યા છે. તો ત્યાં તને પણ ખબર છે કે it comes at IFSC. Yes. So there are multiple tax benefits in terms of જે પણ FDIs આવે છે, જે ઇન્ટરનેશનલ કંપનીઝ આવે છે જ્યાં ઓફિસે સેટઅપ કરે છે. The eventual plan for MyProp is obviously to lease that property to multinational companies. જી ત્યાં અત્યારે તો સ્કેર્સિટી જ છે. તમે એક વખત જશો તો તમને આઈડિયા આવશે કે ત્યાં એક પણ રેડી પ્રોપર્ટી વેકન્ટ નથી. યસ. જેવી રેડી થાય છે એવી ભાડે. સિંગાપુર ઓફ ગુજરાત. Singapore, Dubai combined. Yes. Oh, real. Of Gujarat, and especially with the prohibitions around liquor being lifted now. You must be aware કે આ ડિસેમ્બરમાં ઘણું બધું રિલેક્સેશન કરી દીધું, જે પહેલાં પણ કર્યું હતું પણ એના કરતાં પણ વધારે રિલેક્સ કરી દીધું. સો આઈ થિંક ઇટ્સ ગોનું ઓવરટેક. હવે જે આપણે ગુજરાતીઓ મુંબઈ, ઉદયપુર બધે જતા હતા એ હવે ત્યાં નહીં જવું પડે. ગિફ્ટ વિલ બી રાઉન્ડ ધ કોર્નર. યસ. પ્લસ એના લીધે જે ટેલેન્ટ અત્યાર સુધી ગુજરાતમાં અટ્રેક્ટ નહોતી થતી, સ્પેશિયલી IT એન્ડ અધર સેક્ટર્સ, એ હવે થશે. And thanks to the government initiative, they are very bullish about Gift City, and especially the euphoria in and around Olympics, Asian Games. There are other police games also going to happen eventually in future in Gujarat, in India. So Gift will be the epicenter of those events as well, global events. And obviously alcohol will be a major part of it, and ગુજરાતમાં તો એક જ જગ્યા છે એઝ ઓફ નાઉ કે જ્યાં પ્રોહિબિશન નથી. તો ગિફ્ટ ડેવલપ કરે જ છૂટકો છે. બરાબર. ઇટ વિલ હેપન. ઇટ હેઝ ટુ હેપન ફોર ગુજરાત ટુ ગ્રો, ફોર ઇન્ડિયા ટુ હોસ્ટ ધીસ ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ. તો આઈ એમ વેરી ઓપ્ટિમિસ્ટિક એન્ડ બુલિશ ઓફ ગિફ્ટ, એન્ડ દેટ્સ વાય વી હેવ શોર્ટલિસ્ટેડ પ્રોપર્ટીઝ ઇન ગિફ્ટ નાઉ ફોર MyProp. સો એમાં માન લો 50 લાખ કે 1 કરોડ રૂપિયા છે, તો ત્યાં અમે લોકઇન 3 વર્ષનું માંગીએ છીએ for this particular project, because the project will be delivered in 3 years, and અમારા estimate પ્રમાણે the minimum net return that we'll be able to give is around 15% CAGR. Oh, that's 5. So ત્યાં rental yield is also very high. આજે માન લો બરોડામાં કે બીજા કોઈ શહેરોમાં 6 થી 7% rental yield મળતી હોય છે. ગિફ્ટમાં 11 to 12% is the ongoing rate. Our forecast and our numbers say that the property that we have bought, eventually when it is leased out, our rental yield will be close to 14 to 15%. Wow. એટલે માન લો તમને આજે 14-15% ખાલી ભાડાની જે આવક થતી હોય, હા તો નોટ સેલ વેચવાની પણ વાત નહીં કરે. સો એ ટાર્ગેટથી જ અમે આ પ્રોપર્ટી કરેલી છે. તો if you personally are investing 50 lakh, then I would definitely suggest you invest here. Yeah. Even though it's a 3-year game, but eventually it will multiply. That's what our intuition and our information says. So it's a good product to keep it also as a passive income. આજે માન લો at a later stage of life when you're looking for a passive income, આ 14-15% રેન્ટલ yield, અને એ પણ 3 વર્ષે પાછું એનું પણ ઇન્ક્રીમેન્ટ થતું હશે. So we offer exit also after 3 years in case if someone wants it. અને જેને કન્ટિન્યુ કરવું હોય તો એ રેન્ટ પણ લઈ શકે છે, એમને રેન્ટ પણ મળી જશે. The structure remains the same. We form an SPV company બનાવીએ, એમાં તમે પૈસા નાખો, કંપની નામે દસ્તાવેજ થાય અને કંપની લીઝ કરશે. બરાબર. We will run the show, we'll manage the properties for the investors. Obviously Dhrumil Patel also will invest personally, and that's how we'll manage the company as well. So we'll look out for the tenants. હું ટેનન્ટ લઈ આવીશ ને બરાબર અમે ભાડે આપીશું ને બરાબર કરીશું. So it's a good passive income source for a later stage of life as well. Plus it's a good investment opportunity as well after 3 years or 4 years. Exit પણ જોતું હશે. બરાબર. So it's going to be a good return. બરાબર. So I think મંદન જે કરંટ જે સવાલ પૂછે છે 50 લાખથી 1 કરોડ ઇન્વેસ્ટ કરવા, તો અત્યારે MyPropમાં જે કરંટ ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી છે ગિફ્ટ, I think you should definitely consider that. You can always get in touch with my office or me in case if you need any further information, and rest assured it is a good product to invest compared to other investment opportunities in real estate that we have, at least in now Baroda, but Gift is a good prospect that we have. Very nice. અને હવે થોડું PropGuru જે તમારું બીજું વેન્ચર છે, એ what is PropGuru? So PropGuru, you can say it's still a baby. Okay. MyProp has been an infant now, but yeah, PropGuru was started a couple of years back. PropGuru નો concept એવો હતો કે there is still a vacuum as we speak in the market, where આજે કેવું છે કે
આજે બધાની જ ફેમિલીમાં એક ફેમિલી ડૉક્ટર હોય છે, ફેમિલી પ્લમ્બર હોય છે, ફેમિલી ટેકનિશિયન હોય છે, ફેમિલી મોબાઈલવાળો હોય છે, બટ તમારી ફેમિલીના સૌથી વધારે મૂડી કે પૈસા કેપિટલ યુ ડિપ્લોય ઇન રિયલ એસ્ટેટ. ઇવન while buying a house કે while buying an office also, doing anything, major chunk of your savings or your money goes in real estate. સાચી વાત. But no one has a family real estate guy who can advise. આજે તમારે એડવાઇસ નહીં હોય તો બધી ફ્રેગમેન્ટેડ એડવાઇસ મળે છે કે મંથનને પૂછી લઉં, ધ્રુમિલને પૂછી લઉં, અને પૂછી લઉં, કોઈ બ્રોકરને પૂછી લઉં, બટ there is no trusted source whom you can call at night or at any point of time to get advice or information about any real estate thing happening around you or તમને જે ઓપોર્ચ્યુનિટી આવી એનું. સો એ વેક્યુમ જોઈને we started PropGuru. તો PropGuru, it's not a money making machine for us, but it's more like a CSR initiative from our side where we genuinely want to give good guidance and advice to people who want to buy real estate. હું તને દાખલો આપું કે માન લો આજે ઘર કેવી રીતે લેવાતું હોય છે આપણા શહેરમાં કે બીજા બધા શહેરમાં, પણ ઘર કેવી રીતે, મંથનને આજે સપનું આવ્યું કે મારે ઘર લેવું છે, એટલે મંથન સવારે ઉઠીને એના એરિયાના 10 બિલ્ડરો પાસે જશે, બ્રોશરો લાવશે, પ્રોજેક્ટ રિવ્યૂ કરશે, ફેમિલીને મળશે, ફેમિલીને પૂછશે. હવે એક ઘરનું ડિસિઝન કેવી રીતે લેવાશે કે જે તે હવે મોરલેસ શું થઈ ગયું છે, બધા પ્રોડક્ટ 19-20 જ હોય છે. નો વન ગિવ્સ બેડ ક્વોલિટી, બધા સારી ક્વોલિટી. સાચી વાત. અને છેલ્લા બિલ્ડિંગ નેશનલ કોમોડિટીથી જ બને છે, રેતી, કપચી, સિમેન્ટથી જ બને છે. સાચી વાત. નાવ ઇટ વિલ અલ્ટિમેટલી બોઇલ ડાઉન ટુ કે ભાઈ મંથનને એ જે દિવસે કોઈ સારી રીતે ગ્રીટ કર્યો, કોઈ સારી રીતે વાતો કરી, હા સાચી વાત. એનો વ્યવહાર કેવો રહ્યો, એની સર્વિસીસ કેવી રહી, એના પરથી મંથન વિલ ગેટ બાયસ્ડ અબાઉટ બાઇંગ અ પ્રોડક્ટ, મકાન ઓર દુકાન એટ દેટ પર્ટિક્યુલર ડેવલપર. રાઈટ. બટ મેજોરિટી ઓફ ધ ડિસિઝન, એકચ્યુઅલ ડિસિઝન હેઝ ટુ બી ટેકન બેઝડ ઓન ઇન્ફોર્મેશન, નોટ ઇન્ટ્યુશન. મારું એવું માનવું છે કે અત્યારે જેટલા પણ રિયલ એસ્ટેટના ડિસિઝનો લેવાય છે, ઘર લેવાતા હોય કે ઓફિસ લેવાતા, દે આર મોર ઇન્ટ્યુશન બેસ્ડ અને બહુ હેફેઝાર્ડ ડિસિઝન, હેફેઝાર્ડ લેતા હોય છે. અને એમાં શું થાય છે કે કસ્ટમર ઇઝ નોટ એબલ ટુ મેક અ ડિસિઝન અને ખોટી જગ્યાએ લઈ રહે છે. એનું એ જ ક્વેશ્ચન કે વેન યુ ડોન્ટ હેવ અ ટ્રસ્ટવર્ધી એડવાઇઝર, ઇમેજિન યુ ડોન્ટ હેવ અ ફેમિલી ડૉક્ટર, તમે શું કરશો? તમે 4 ડૉક્ટરોને પૂછશો ને, સાચી અને ચારે એક જ સલાહ આપે એવું પોસિબલ જ નથી. તો અગેન યુ વિલ ગેટ કન્ફ્યુઝડ. તો PropGuru સ્ટાર્ટેડ વિથ અ કન્સેપ્ટ કે ભાઈ આજે તમારે ઘર લેવું છે તો યુ કમ ટુ PropGuru, તમે જ શોર્ટલિસ્ટ કરો કે આ 5 બિલ્ડર, આ 5 પ્રોજેક્ટ ગમ્યા. PropGuru વિલ ગીવ યુ એવરી ઇન્ફોર્મેશન પર્ટેનિંગ ટુ દેટ બિલ્ડર. એ બિલ્ડરની આખી કુંડલી તમને આપી દેશે કે આ પર્ટિક્યુલર 5 બિલ્ડરે કયા પ્રોજેક્ટ ભૂતકાળમાં કર્યા છે, એમનો રિવ્યૂ શું છે, એમના એકચ્યુઅલ કસ્ટમરના રિવ્યૂ શું છે, બરાબર છે, એમની ક્રેડિબિલિટી શું છે, તમારે કેવી રીતે વાત કરવાની, તમારે કેવી રીતે નેગોશિએશન કરવાનું, અમે તમને બધી ઇન્ફોર્મેશન આપી દઈશું. અમે વી વિલ નોટ ઇન્ફ્લુઅન્સ યોર ડિસિઝન, એ ડિસિઝન તમારું જ રહેશે, પણ અમે વી આર ટ્રાઇંગ ટુ મેક દેટ ડિસિઝન મોર ઇન્ફોર્મેશન બેક દેન ઇન્ટ્યુશન બેક. આજે તમારી પાસે બધી ઇન્ફોર્મેશન આવી જાય તો તમારે ડિસિઝન લેવું પણ સહેલું પડશે અને ચાન્સીસ ઓફ ડિસિઝન મેકિંગ રાઇટ વિલ ઇન્ક્રીઝ. ધ પ્રાઇમરી ઓબ્જેક્ટિવ ઓફ સ્ટાર્ટિંગ PropGuru વોઝ કે આના કારણે શું થતું, ઘણા બધા લોકોના રિયલ એસ્ટેટમાં પૈસા ફસાઈ જતા હતા. કોઈ ખરાબ બિલ્ડરમાં નખાઈ જતા હતા કે કોઈ ખરાબ પ્રોજેક્ટમાં નખાઈ જતા હતા, ખરાબ જગ્યાએ નખાઈ જતા હતા. તો એક જણના જો રિયલ એસ્ટેટમાં પૈસા ડૂબે છે ને તો એ 10 જણને ના પાડી દે છે કે રિયલ એસ્ટેટમાં ના નખાય. સાચી વાત. તો માય થોટ પ્રોસેસ ઓફ સ્ટાર્ટિંગ ધીસ વોઝ કે એટલીસ્ટ જે ખરાબ જગ્યાએ પૈસા જતા રહે છે લોકોના, એ ના જાય, સારી જગ્યાએ જ જાય, તો બીજા 10 લોકો પણ રિયલ એસ્ટેટમાં આવશે એમના જ કહેવાથી. તો દેટ્સ હાઉ ધીસ concept started. So PropGuru basically holds your hand till the end. That's our tagline. બરાબર. આજે ઘરનું સપનું આવ્યું તો ઘર નક્કી કરવાથી લઈને શું નેગોશિએશન કરવું, કયા પેપર વર્ક કરવા. હવે હું તમને દાખલો આપું કે માન લો તારી ત્યાં કોઈ બુક કરાવી દે, કોઈ ડેવલપરને ત્યાં કોઈ બુક કરાવ્યું, એનું પોઝેશન તો 3 વર્ષ પછી છે. ધીસ ઇઝ ધ ઓનલી પ્રોડક્ટ ઇન લાઈફ વેર યુ પે અપફ્રન્ટ અને પ્રોડક્ટ ઇઝ ડિલિવર્ડ આફ્ટર 3 years. તો આજે તમારા બધા 90% પૈસા પતી ગયા પછી પોઝેશન આવતો હોય. અને સોરી ટુ સે પણ બિલ્ડરનો વ્યવહાર જ્યારે બુકિંગ વખતે કેવો હોય છે ને પોઝેશન વખતે કેવો હોય છે બધાને ખબર જ હોય છે. તો હાઉ ડુ યુ એન્શ્યોર કે બિલ્ડરનો વ્યવહાર સેમ જ રહે બુકિંગ વખતે પણ ને પોઝેશન વખતે પણ? યુ નીડ અ મીડિયેટર. અ ગુડ મીડિયેટર હુ ઇઝ ન્યુટ્રલ, હુ ઇઝ નોટ બાયસ્ડ. સો એનાથી શું થશે કે આજે તમે જ્યારે બુકિંગ કરાવો છો ત્યારે જ પહેલે દિવસથી બધું સ્ટ્રીમલાઇન કરી દો કે મારે શું શું જોઈએ છે, શું કયા કાગળિયા ચેક કરવાના છે. જ્યારે પોઝેશન લો છો તો દેર ઇઝ નો ચેકલિસ્ટ. આજે તમને 3 વર્ષ પહેલાં જે પ્રોમિસીસ કરી હતી એ તો ઇટ ઇઝ હ્યુમન સાયકોલોજી કે ભૂલી જ જશો, તમે ભૂલી જશો, બિલ્ડરે ભૂલી જશે. હુ વિલ એન્શ્યોર કે એ જે પ્રોમિસીસ કરી હતી એ ડિલિવર થઈ છે નથી થઈ? અત્યારે તો બધા બસ પૈસા બધા પોઝેશન લઈ લીધું, પછી જ 6 મહિના પછી ખબર પડે કે યાર આ તો આવું કર્યું હતું, પેલું કર્યું હતું. તો PropGuru હેલ્પ્સ યુ ઇન પોઝેશન હેન્ડિંગ ઓવર ઓલ્સો. કે આજે
મંથન પાસેથી મકાન લીધું છે તો પોઝેશન વખતે શું એન્શ્યોર કરવાનું, કયા કયા કાગળિયા એન્શ્યોર કરવાના. વી હેલ્પ યુ વિથ ધ લોન પ્રોસેસ ઓલ્સો, વી હેલ્પ યુ વિથ ફાઇનાન્સિંગ ઓલ્સો, વી હેલ્પ યુ વિથ નેગોશિએટિંગ વિથ ધ ડેવલપર ઓલ્સો ઇન ધ રાઇટ વે. યસ. સો મારો નેક્સ્ટ પોઈન્ટ આ જ હતો કે આજે કસ્ટમરને નેગોશિએટ કરતા કેવી રીતે કરવાનું ને કેટલું નેગોશિએશન, ગુડ નેગોશિએશન. આમાં શું થાય છે કે આજે બધા જ ફોર એક્ઝામ્પલ 2 કરોડનો કે 1.5 કરોડનો અપાર્ટમેન્ટ હોય તો કસ્ટમર ઇઝ લાઈક તમે આટલામાં આપો. તો એટલે જે જગ્યાએ જે સારા ડેવલપર પાસે એનું એક બોટમ હોય કે ભાઈ મારે આ ક્વોલિટી આપી છે, એવરીથિંગ ઇઝ રાઇઝિંગ, રાઈટ, અને આ ક્વોલિટી આ પ્રાઇસમાં જ થાય. એ લોટ ઓફ કસ્ટમર્સ વી હેવ ઓલ્સો ફેસ્ડ કે અમે એ પ્રાઇસમાં નથી આપી શકતા અને એ અનરિઝનેબલ ડિમાન્ડ હોય છે. એટલે એના લીધે શું થાય છે કે એ તમારી જોડે પણ થતું હશે કે યુ હેવ ટુ સે નો. અને એટલે એ લોકો પછી ખોટી જગ્યાએ જઈને અને ફરક પડતો હોય છે છેલ્લે 5-7 લાખ રૂપિયા. So see, my logic of life has been, I'm deviating from the logic today is that customer is always right. Okay? Even if he or she is not your customer yet, but eventually he or she might be your customer. But અત્યારની પરિસ્થિતિમાં I cannot say it as an advice, પણ અત્યારે થઈ શું રહ્યું છે, looking at the market scenario, even customers are trying to optimize in a very wrong way કે ભાઈ આજે 1 કરોડની વસ્તુ છે તો હું 70માં માંગુ, 60માં માંગુ. હું તો એ મતનું છું કે ભાઈ 1 કરોડની વસ્તુ કોઈ 70માં આપી પણ શકે છે તો પહેલાં તો 1 કરોડ એના કેમ કીધા? મારા માટે તો એક ક્રેડિબિલિટી ઇશ્યુ છે. સાચી વાત. કે આજે જે વસ્તુ હું કરોડમાં વેચું છું અને 70માં આપી શકું છું તો મેં પહેલા દિવસે કરોડ કેમ બોલ્યો એના? એટલે દેટ્સ અ રેડ ફ્લેગ ફોર મી ટુ ઇવન બાય દેટ પ્રોડક્ટ. કારણ કે જો એ પ્રાઇસમાં પછી કોમ્પ્રોમાઇઝ કરે છે તો ડેફિનેટલી ક્વોલિટીમાં કરી દેશે. થવાનું જ. બિકોઝ કોઈ નફા વગર કામ કરવા તો કોઈ કરતું નથી. તો આજે એને 2 પૈસા ના મળતા હોય તો એ તમને સારું પ્રોડક્ટ કેવી રીતે આપી શકશે? સાચી વાત છે. તો આઈ જેન્યુઅલી એડવાઇઝ માય known people who want to buy properties, at least in us or in other builder projects also, કે negotiation, it's more of a self-respect kind of a thing. It's more out of mutual respect, not self-respect, mutual respect. યા બેઠક ઉઠક થઈ કંઈ નાનું મોટું કર્યું એ. Negotiation cannot be a decision maker. કે જસ્ટ બિકોઝ મંથન મને વધારે ડિસ્કાઉન્ટ આપે છે એટલે હું ત્યાં મકાન લેવા જાઉં, કે ધ્રુમિલ મને વધારે ડિસ્કાઉન્ટ આપે છે. દેટ ઇઝ માય એક્ઝેક્ટ પોઈન્ટ કે વસ્તુ આ થઈ રહી છે. એટલે હું એ સજેસ્ટ કરું છું કે કસ્ટમર શુડ નેગોશિએટ. આઈ એમ નોટ સેઇંગ નો ટુ ઇટ, બટ નેવર મેક નેગોશિએશન એઝ અ સિંગલ ડિસિઝન મેકિંગ પેરામીટર ફોર યુ. કે ભાઈ કોઈ પણ રિયલ એસ્ટેટ પ્રોપર્ટી ખરીદો છો કે જસ્ટ બિકોઝ નેગોશિએશન વધારે સારું છે કે ડિસ્કાઉન્ટ વધારે સારું છે એટલે હું ખરીદું. ડિસ્કાઉન્ટ માંગો, રાઇટફુલી જે થતું હોય એ માંગો, બટ ઇટ કેનોટ બી અ ડિસિઝન મેકિંગ પેરામીટર ફોર એનીબડી, ઝીમર ફોર ધ બિલ્ડર ઓલ્સો. અને જે જેન્યુઅન સારા બિલ્ડર હશે અને તમારી જોડે કામ કરવા માંગતા હશે એ જેન્યુઅલી જેટલું થતું હશે એટલું ડિસ્કાઉન્ટ આપી જ દેતા હોય છે બધા. એવું કોઈ there is no issue. Everybody, all developers are up for healthy negotiation. અને સામે બેસીને જે સો વોટ આઈ સજેસ્ટ ધ બાયર્સ ઇઝ કે તમે બધી પ્રોપર્ટીઝ જુઓ, તમને જે ગમે છે ત્યાં તમે શોર્ટલિસ્ટ કરીને ત્યાં તમે શાંતિથી બેસો ને તમારું કામ થઈ જ જશે. Next time if someone like that comes in, you can suggest PropGuru. Yeah, We'll ensure that PropGuru should take our portfolio and eventually we'll do that. That's the long-term vision for PropGuru as well. So it's a win-win situation, not just for the clients or the end users. It's a win-win situation for the developers also. Yeah, very true. Because they get single entity to deal with. બહુ સારું. એમને આજે 100 કસ્ટમર સાચવવા ના પડે કારણ કે 100 કસ્ટમરના માઇન્ડસેટ અલગ હોય. આજે મંથનનો એક જ પ્રોજેક્ટ PropGuru જ હેન્ડલ કરતા હોય તો PropGuru can streamline the processes, the paperwork, plus your payment schedule is also in line. Perfect. So Dhrumil, thank you for the beautiful insight of real estate, MyProp, PropGuru, and what's your closing message to the investors looking who are on the edge કે હવે હું ઇન્વેસ્ટ ક્યાં કરું, શું કરું, because cost will keep rising and if they don't move today કાલે મોંઘું જ મળવાનું છે, એમાં તો કોઈ ડાઉટ નથી. So Mandan, as I pointed out earlier also, I'm trying to close the real estate loop and I strongly advise that the right time to buy real estate was 10 years ago. The best time probably, but the second best time is right now. I definitely urge through your platform also and through your channel that don't wait to invest in real estate. If you're an investor looking to multiply your money or probably add up some resources, then MyProp is the vertical that you can work on, or you can probably get details on. And if you're an end user, give PropGuru a chance. We are genuinely here to help you out. We are genuinely here to ensure that you don't fall in wrong hands, and we'll make sure that you get the right property of your choice at the right price.
Thank you so much, Manthan, once again for having me. As usual, it's been a great experience. Great. And looking forward to many more podcasts of yours. And I keep following that. Thanks for the time, Dhrumil.